शहर मांडवी खाते खेल महाकुंभ नो प्रारंभ करायो छे, जेमा जुदी जुदी टीमों भाग लीधो छे। खिलाड़ियों ने प्रोत्साहन मळे ते हेतु थी मांडवी मा 105 जेटली टीमों भाग लीधो हतो। मांडवी मा शुरू कराय खेल महाकुंभ मा खिलाड़ियों उत्साह भेर भाग लीधो हतो। आ प्रसंगे मांडवी ना नगरपति तेमज अन्य राजकीय आगेवानो उपस्थित रह्या हता। आ खेल महाकुंभ आवनारा दिवसों मा जुदा जुदा स्थळोए योजवामां आवशे तेवुं आ तके उपस्थित आगेवानोए मुलाकात मां जणाव्युं हतुं। कीर्ति गोर, कन्वीनर कच्छ जिला, युवा भाजप रमत गमत सेल, बीच खेल महाकुंभ, रमत गमत कचेरी भुज, संयुक्त उपक्रमे एसकेआरएम स्कूल मांडवी ने मस्का क्रिकेट एकेडमी एमसीए मांडवी ना रमणीय दरियाकांठे अत्यारे समग्र कच्छ जिला में 105 जेवी टीमों अहीं भाग लीधो छे, त्यारे अमने इमने आवकारता हर्ष साथे आनंद अनुभवीए छे। साथे साथे तमाम खिलाड़ियों माटे अहीं बपोरे जमवानी व्यवस्था पण राखवामां आवेली छे। ए उपरांत अहीं तमाम स्कूलोना रमतगमतना शिक्षकों पण पूरेपूरो सहयोग अने सहकार द्वारा आ संपूर्ण आयोजन थई रह्युं छे। त्यारे युवा खिलाड़ियों में आप सर्वे जोई रह्या छो के संपूर्णपणे जे जोश जोवा मळे छे अने आपणा गुजरातना त्यारना मुख्यमंत्री अने हालना वडाप्रधान आदरणीय नरेन्द्रभाई मोदीए जे आ खेल महाकुंभनो प्रारंभ कराव्यो अने लाखों अने हजारों की संख्या में जयरे रोकड़ पुरस्कार पण आ खिलाड़ियों ने मळी रह्यु छे, त्यारे ए लोकोनी जे रमत छे ए लोकोमां रहेलू कवच छे युवानोमां ए बहार आवे अने ते पोते आगळ वधे ए हेतुसर आ संपूर्ण आयोजन थई रह्युं छे। लगभग छोकराओ अजाण होय छे के स्पोर्ट्स कोटामांथी रमतगमतना कोटामांथी ए लोकोने नोकरीओना पण बहु मोटा फायदाओ छे કે ઉજળી તકો છે રમતગમતના માધ્યમથી, એના માટે રાજ્ય સરકારે અમુક એવા કોટા બનાવેલા છે કે આપણે ઘણા બધા એવા જાણી શકીએ કે જે યુવાનો સારી રમતના માધ્યમથી નોકરીઓ પણ એમને મળે છે અને એ કોટાઓ પણ બારે પડે છે, રેલવે હોય, પોલીસ હોય કે અન્ય કોઈ પણ સરકારી વિભાગ હોય એમાં, તો એમાં પણ એ છોકરાઓ આગળ વધે એ મારી શુભકામના સાથે અસ્તુ ભારત માતા કી જય। આજે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા બીચ ખેલ મહાકુંભનો પ્રારંભ થયો છે અને એમાં લગભગ જિલ્લા કક્ષાએથી 105 જેટલી ટીમોએ ભાગ લીધો છે। તો સૌપ્રથમ તો જેમણે જેમણે આ ટીમોએ ભાગ લીધો છે એ બધાને હું મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા અને ધન્યવાદ આપું છું। અને જીવનમાં રમતગમતનું ખૂબ જ મહત્વ છે। સરકારે પણ જ્ઞાન સાથે ગમત અને બાર વિનાનું ભણતર એ સૂત્રને સાકાર કરવા માટે આ ખેલ મહાકુંભનો પ્રારંભ કર્યો છે અને એમાં જેટલી જેટલી સ્કૂલો અને જેટલી જેટલી ટીમો ભાગ લીધો છે એ બધાએ આજે વોલીબોલ અને ફૂટબોલ ગેમમાંથી સ્ટાર્ટ થાય છે, તો એમાં દરેકે પોતાના જીવનનું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે અને જીત મેળવવા માટે ખાસ પ્રયત્ન કરવો જોઈએ। રમતગમત દ્વારા આપણે જીવનમાં સહકારની ભાવના, ખેલવીની ભાવના, એકાગ્રતાની ભાવના, બુદ્ધિ કુશળતા અને કાર્યકુશળતા પ્રાપ્ત થાય છે, તો દરેકે જીવનમાં આ રમતગમતમાંથી કેટલા ગુણો પણ ઉતારવાના છે અને હાર અને જીત એ સિક્કાની બે બાજુ છે, એને પણ બચાવવાની શક્તિ એમને ખાસ કરવાની છે અને વધુ ને વધુ આમાં વિદ્યાર્થીઓ ભાગ લે, એમાં અબોવ 16 અને એને 16 અંડર 16 આ બંને રમતગમતોનું આયોજન કરવામાં આવે છે। ઇન્ડોર અને આઉટડોર એવી ઘણી બધી રમતોની અંદર આયોજન કરવામાં આવે છે, તો દરેકે દરેક રમતનો હજુ આના કરતાં પણ વધુ પાર્ટિસિપેન્ટ વિદ્યાર્થીઓ બને અને પોતાના જીવનમાં આ રમતગમતમાંથી મેળવેલા ગુણો પ્રાપ્ત કરે અને અહીંયા માત્ર જિલ્લામાં જ નહીં પણ જિલ્લામાંથી આગળ વધી અને રાજ્યકક્ષાએ પણ નંબર મેળવી અને રાષ્ટ્રીય કક્ષાએ પોતાનું નામ રોશન કરે, સારા ક્રિકેટર બને, સારા વોલીબોલ અને ફૂટબોલના જે આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ છે એની હારમાં પણ સ્થાન પ્રાપ્ત કરે એવી આજના દિવસે શુભેચ્છા આપું છું। અબોવ 45 લોકો પણ એમાં ભાગ લઈ શકે છે, હું પણ આ ખેલ મહાકુંભમાં એક પાર્ટિસિપન્ટ છું, મેં પણ ટેબલ ટેનિસમાં ભાગ લીધો હતો, એટલે જીવનની અંદર આવા ગુણો કેળવી અને વધુ ને વધુ વિદ્યાર્થીઓ અને લોકો પ્રગતિ કરે ને વધુ આ સ્પોર્ટ્સ ઓથોરિટી જે આ રાજ્ય સરકારનો જે કોન્સેપ્ટ છે એમાં વધુ ને વધુ લોકો ભાગ લે એવી આજના દિવસે અપીલ કરું છું।